વેલકમ ટુ માય યુટ્યુબ ચેનલ। આજ આપણે રોટલો બનાવતા શીખીશું। તો તેના માટે એક વાટકી લોટ જોઈશે। પછી અંદર થોડું મીઠું નાખવાનું અને બરોબર મિક્સ કરી અને પાણીથી લોટ બાંધી નાખવાનો। પણ પાણી થોડું થોડું કરીને નાખવાનું, જરૂર હોય તે પ્રમાણે। લોટ બહુ ઢીલું ના કરી દેવાનું, નહીંતર રોટલો સારો નહીં બને। ગેસમાં નથી બનાવતી। જ્યાં સુધી લોટમાં એક પણ તિરાડ ના રહે ત્યાં સુધી બરોબર મિક્સ કરવાનું। તમે જોઈ શકો છો લોટનું કન્ટેન્ટ આ પ્રમાણેનું રાખવાનું, બહુ ઢીલું પણ નહીં અને બહુ નરમ પણ નહીં। અને બરોબર રીતે ગોળ ગોળ કરી અને સહેજ આપણે તેને લોટ લગાવી દઈશું। અને તમે આ પ્રમાણે કરી તમે જુઓ હું કેવી રીતે બનાવું છું તે। બધી જ બાજુથી સરખી રીતે ટીપી નાખવાનું। અંકિની બોલે બોલ। હા
આવી રીતે એકદમ મસ્ત પાતળો પાતળો રોટલો બનાવી દેવાનો. મને પોણી વાળા હાથ વગર રોટલો આવો કાઢ. મેં તવાને થોડી વાર પહેલાં તપવા માટે મૂકી દીધો હતો અને પછી મેં રોટલો નાખી દીધો તવા ઉપર. થોડી વાર થાય એટલે રોટલાનું પડ બદલાવી દેવાનું. હવે થોડો કાચો રોટલો હોય ને આપણે ફેરવી દેવાનો અને બીજી બાજુ થોડો શેકાવા દેવાનો. જો તમે ચૂલા પર રોટલો બનાવશો તો ગેસ કરતાં મીઠો અને સારો પણ બનશે. હવે રોટલાનું બીજું પડ પણ કાચું પાકું શેકાઈ ગયું હશે. રોટલાને ફરીથી ફેરવી દેવાનો અને બરોબર શેકાવા દેવાનો. સહેજ સહેજ દબાવીને ચેક કરવાનું કે રોટલો શેકાઈ ગયો છે કે નહીં. હજી તો બહુ કાચો છે તો થોડી વાર હજી આપણે તેને શેકાવા દઈએ. ફરીથી આપણે એક વખત ચેક કરી લઈએ. હજી તો બહુ કાચો છે. હવે રોટલો શેકાઈ ગયો છે તો આપણે તેને ફેરવી દઈએ. તમે જોઈ શકો છો એકદમ ફૂલેલો રોટલો બન્યો છે આપણો. તમે જો આ રીતથી રોટલો બનાવશો તો એકદમ મસ્ત બનશે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર કરજો અને જો મારી ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બેલ આઇકન પણ જરૂરથી દબાવજો જેથી તમને મારા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય. આપણો રોટલો શેકાઈ ગયો છે.